આજે હું લઈને આવી છું તમારા માટે એકદમ નવી જ વેરાયટી, જેનું નામ છે કાઠિયાવાડી કોફતા. જોતા મોંમાં પાણી આવી ગયું ને, તો ચાલો શરૂ કરવી રેસીપી. કાઠિયાવાડી કોફતા બનાવવા માટે આપણે પહેલા કલાઈમાં તેલ મૂકીશું અને હવે કોફતા બનાવશું. કોફતા બનાવવા માટે 3 બાફેલા બટેકા લીધા છે અને આપણે તેમાં અડદના પાપડનો ભૂકો નાખીશું. પાપડ આપણે 2 નંગ લીધા છે. થોડોક શેનાનો લોટ, હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, મરચું પાવડર, કાશ્મીરી મરચું પાવડર, થોડા કાંદાની કટકી નાખીશું, થોડુંક ધાણા જીરું પાવડર, થોડુંક જીરું, આખા ધાણા નાખીશું મસલીને. પછી આપણે તલ નાખીશું, થોડીક એવી વરિયાળી, થોડીક કચોરી મેથી, કોથમરી, થોડીક ખાંડ નાખીશું. હવે આપણે એમાં તેલ નાખીશું અને બધું મસાલો સારી રીતે મિક્સ કરી દેશું. મસાલો મિક્સ થઈ જાય, આપણે એના કોફતા બનાવીશું. તેલ આપણું હવે ગરમ થઈ ગયું છે. કોફતા બનાવ્યા છે અને આપણે તળી લેશું. કોફતા તળાઈ ગયા છે. હવે આપણે અલગ ડીશમાં કાઢી લેશું. હવે આપણે કાઠિયાવાડી કોફતાનો વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે પહેલા કઢાઈમાં તેલ મૂકીશું. તેલ મૂક્યા બાદ એમાં જીરું, વરિયાળી, અજમા, તલ અને રાઈ નાખીશું અને થોડી કચોરી મેથી. હવે આપણે એમાં કાંદા નાખીશું અને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં હળદર પાવડર નાખીશું, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડી કચૂરી મેથી,
હવે આપણે કોથમરી નાખીશું. ત્યારબાદ સિંગદાણાનો ભૂકો, થોડોક ચણાનો લોટ અને થોડી ખાંડ નાખીશું. 2 ચમચી દહીં, વઘારેલા કાંદાની પેસ્ટ નાખીશું. આપણી કાઠિયાવાડી કોફતાની ગ્રેવી. હવે આપણે એમાં કોફતા નાખી દઈશું. તો તૈયાર છે કાઠિયાવાડી કોફતા. રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. અને સાથે વિડિયો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો. બાય બાય. ફરી મળીશું નવા વિડિયો સાથે.